ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મુંબઈની ફેમસ સેવપુરીની રેસીપી અને સાથે જ આપણે સેવપુરી માટેની સ્પેશિયલ 3 પ્રકારની ચટણી પણ બનાવીશું। તો આ ચટણી અને સેવપુરી ખાવામાં એટલા ટેસ્ટી લાગશે કે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા દરેકને બહુ જ પસંદ આવશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। સૌથી પહેલાં આપણે કોથમીરની ગ્રીન ચટણી બનાવીશું। તેના માટે મેં અહીંયા કોથમીરનો એક બંચ કુમળા ડાળખા સહિત સારી રીતે વોશ કરીને લઈ લીધો છે। તો તેને મિક્સર જારમાં ઉમેરીશું। 4 થી 5 ફુદીનાના પાન ઉમેરીશું। તો ફુદીનાના પાન નાખવા ઓપ્શનલ છે પણ તેનાથી સારો એવો ટેસ્ટ આવશે। 3 મીડિયમ તીખા હોય તેવા મરચાં ઉમેરીશું। અડધા લીંબુનો રસ ઉમેરીશું। અહીંયા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અને હવે આપણી ચટણીને થિકનેસ આપવા માટે મેં અહીંયા 2 ટેબલસ્પૂન જેટલી જાડી સેવ લઈ લીધી છે। તમે તેની જગ્યાએ દાળિયા, સિંગદાણા કે પછી દહીંનો પણ યુઝ કરી શકો છો। અને હવે ચટણી આપણી લાંબા સમય સુધી ગ્રીન રહે તેના માટે મેં અહીંયા 3 આઈસ ક્યુબ લઈ લીધા છે। તો તેને મિક્સર જારમાં ઉમેરીશું। અને જો ઘરમાં આઈસ ક્યુબ ના હોય તો તમે તેની જગ્યાએ ઠંડા પાણીનો યુઝ કરી શકો છો। હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સ્મૂથ એવી ચટણી પીસીને તૈયાર કરી લીધી છે અને આપણી ચટણીનો એકદમ સરસ ગ્રીન એવો કલર આવ્યો છે। તો તમે ચટણીને બનાવતી વખતે થોડાક આઈસ ક્યુબ કે પછી ઠંડા પાણીનો યુઝ કરશો તો તમારી ચટણી બિલકુલ પણ બ્લેક નહીં પડે। તો આ ચટણીની કન્સિસ્ટન્સી તમારે આટલી જ રાખવાની છે। હવે બધી ચટણીને આપણે આ રીતે બાઉલમાં નીકાળી લઈશું। આ રીતે તમે કોથમીરની ચટણી બનાવીને 2 થી 3 મહિના સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો। બિલકુલ પણ ખરાબ નથી થતી અને જ્યારે પણ તેનો યુઝ કરવો હોય ત્યારે એકદમ ઝડપથી યુઝ કરી શકો છો। તો હવે આપણે આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું। તો તેના માટે અહીંયા મેં અડધા કપ જેટલી આંબલીનો આ રીતે ગરમ પાણીમાં ઉકાળીને મિક્સર જારમાં પીસીને પલ્પ તૈયાર કરી લીધો છે। તો તેને પેનમાં ઉમેરીશું અને હવે અડધા કપ આંબલીના પલ્પની સામે તેમાં અડધા કપ જેટલો ગોળ ઉમેરીશું। તો અહીંયા મેં ડાયરેક્ટલી ગોળ ઉમેરી દીધો છે। તમે ઝીણો કટ કરીને ઉમેરવા માંગતા હોય તો એ રીતે પણ ઉમેરી શકાય। તો અહીંયા તમારે અડધા કપ જેટલા આંબલીના પલ્પની સામે અડધા કપ જેટલા જ ગોળનો યુઝ કરવાનો છે। હવે ગોળને આપણે પલ્પ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને પલ્પને 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દઈશું। હવે લગભગ પલ્પને ઉકળતા 2 મિનિટ જેવું થઈ ગયું છે। તો હવે તેમાં મસાલા કરીશું। અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર ઉમેરીશું। અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું। 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર। 1 પિંચ જેટલી હળદર ઉમેરીશું। તો અહીંયા તમારે હળદરનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું છે। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી આંબલીના પલ્પને 2 મિનિટ માટે ઉકળવા દઈશું એટલે મસાલાનો બધો જ ટેસ્ટ આપણા પલ્પની સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે। અને હવે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। તો તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું। તો અહીંયા તમારે અડધા કપ જેટલા આંબલીના પલ્પ અને અડધા કપ જેટલા ગોળની સામે 1 કપ જેટલા પાણીનો યુઝ કરવાનો છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે ગેસની ફ્લેમ હાઈ કરીને આપણી આંબલીની ચટણીની કન્સિસ્ટન્સી મીડિયમ ના થઈ જાય ત્યાં સુધી તેને ઉકળવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે ચટણીને આ રીતે મિક્સ પણ કરતા જઈશું। તો અહીંયા લગભગ ચટણીને ઉકળતા 5 થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે। તો આપણે એકવાર ચટણીની કન્સિસ્ટન્સી ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો હજી પણ આપણી ચટણીની કન્સિસ્ટન્સી પ્રોપર નથી। તો ફરીથી આપણે હાઈ ગેસની ફ્લેમ કરીશું અને તેને 2 મિનિટ માટે ઉકળવા દઈશું। તો હવે લગભગ ફરીથી ચટણીને ઉકાળતા 2 મિનિટ જેવું થઈ ગયું છે। તો ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ફરીથી આપણે ચટણીને ચેક કરીશું। તો આ રીતે આપણે ચટણીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે ચટણીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે। તો આનાથી વધારે આપણે બિલકુલ પણ ચટણીને નહીં ઉકાળીએ। આ ચટણી ઠંડી થયા પછી હજી પણ થોડીક ઘાટી બનશે।
તો ગેસની ફ્લેમ આ જ સ્ટેજ ઉપર આપણે ઓફ કરી દઈશું અને હવે ચટણીને સાઈડ ઉપર ઠંડી થવા માટે રાખી દઈશું. હવે આપણે લસણ મરચાંની ચટણી બનાવીશું. તો તેના માટે એક નાના મિક્સર જારમાં 20 થી 25 લસણની કળી ઉમેરીશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું અને હવે તેમાં 4 ટીસ્પૂન જેટલું તીખું લાલ મરચું ઉમેરી દઈશું કે અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને આપણે પહેલાં પાણી નાખ્યા વગર જ એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પાણી નાખ્યા વગર જ એકદમ સરસ રીતે લસણને ક્રશ કરી લીધું છે. તો તમારે આ રીતે પહેલાં પાણી નાખ્યા વગર જ ચટણીને ક્રશ કરવાની છે. અને હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી ચટણીને એકદમ સારી રીતે સ્મૂથ પીસી લઈશું. તો અહીંયા મેં પહેલાં 2 ટેબલ સ્પૂન જેટલું અને ત્યાર પછી ફરી 2 ટેબલ સ્પૂન એમ કરીને 1/4 કપ જેટલું પાણી યુઝ કરીને આ રીતની સ્મૂથ ચટણી પીસીને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો. મારે આનાથી વધારે પાતળી ચટણી બિલકુલ પણ નથી કરવાની. તો હવે ફાઇનલી આપણે સેવ પૂરી બનાવીશું. તો તેના માટે આપણે આ રીતે પ્લેટમાં પૂરી ઉમેરતા જઈશું. તો ઘરે સેવ પૂરી કે ચાટ પૂરીની પૂરી કેવી રીતે બનાવી તેની રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલી છે. લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમે ત્યાંથી પૂરીની રેસીપી જોઈ શકો છો. તો આ રીતે આપણે પ્લેટમાં પહેલાં પૂરી બધી ઉમેરી દઈશું અને હવે બધી પૂરી ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું બાફીને તૈયાર કરેલું બટેટું મેશ કરીને ઉમેરીશું. હવે બધી જ પૂરી ઉપર આપણે થોડોક આમચૂર પાવડર સ્પ્રિંકલ કરીશું. અહીંયા જો આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ જ્યારે બટેકાને મેશ કરો ત્યારે અડધા લીંબુના રસનો યુઝ કરી શકો છો. તો આમચૂર પાવડર આ રીતે આપણે સ્પ્રિંકલ કરીશું. તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. હવે ઉપરથી આપણે બધી પૂરી ઉપર થોડીક ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા જો તમે ડુંગળી ના ખાતા હોય તો ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો. હવે ફરીથી બધી પૂરી ઉપર આપણે થોડાક ઝીણા કટ કરેલા ટમેટા ઉમેરી દઈશું. હવે ઉપરથી આપણે બધી જ પૂરી ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. તો આમચૂર પાવડર અને ચાટ મસાલાથી આપણી પૂરીમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને હવે આપણે જે લસણ લાલ મરચાંની ચટણી બનાવી હતી તે આ રીતે થોડીક ઉમેરીશું. તો અહીંયા ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો. હવે બધી જ પૂરી ઉપર આપણે કોથમીર મરચાંની આ રીતે થોડીક ચટણી ઉમેરીશું. હવે આપણે જે આંબલી ગોળની ચટણી બનાવી હતી તે ઠંડી થયા પછી તમે જોઈ શકો છો પહેલા કરતાં ઘણી થીક થઈ ગઈ છે. તો બધી પૂરી ઉપર આ રીતે આપણે ઉમેરીશું. તો અહીંયા આંબલી ગોળની ચટણીનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું. અને હવે ઉપરથી આપણે બધી જ પૂરી ઉપર ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું. થોડાક ઝીણા કટ કરેલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તમે ક્યારે આ રીતે મુંબઈની ફેમસ સેવ પૂરી અને આ રીતે એકદમ ટેસ્ટી એવી ચટણીઓ ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.